नमस्कार विद्यार्थी मित्र, केम छो? मजा में? लास्ट लेक्चर में आपणे एन सेकंड में कापेला एन मी सेकंड में कापेला अंतर माटेनुं सूत्र छे आपणे मेळव्युं हतुं। तो एना माटे आपणे छे समीकरण छे कंईक आवुं मळ्युं हतुं, एन मी सेकंड में कापेलुं अंतर एक्स एन बराबर वी झीरो प्लस ए बाय टू टू एन माइनस वन। ओके, आई होप के तमने याद हशे अने आने आधारित प्रॉब्लम सॉल्व करता हवे तमने खूब सारी रीते समझाई गयु हशे। चालो हवे आजे एक स्टेप छे आपणे आगळ वधीए, एटले के अचळ प्रवेगी गतिना समीकरणो छे आपणे जाणीए छीए। हवे अत्यार सुधी तमे एक ज वर्ड सांभळता आव्या छो, प्रवेग प्रवेग प्रवेग, पण प्रवेगनी साथे प्रतिप्रवेग पण होय छे। तो शुं छे आ प्रवेग अने प्रतिप्रवेग ए आपणे समजवानुं छे। जोजो ध्यान आपजो, શું કોઈ બે વસ્તુ વચ્ચેનો હું તમને ભેદ કહું છું, પ્રવેગ અને બીજું છે પ્રતિપ્રવેગ। આ બે વસ્તુ વચ્ચેનો ભેદ છે આપણે સમજવાનો છે। તો પહેલા તો પ્રવેગ છે એ નામ યાદ આવ્યું છે એટલે ફટાફટ છે એમને યાદ કરી લઈએ। પ્રવેગ એટલે શું? તો કે વેગમાં થતા ફેરફારના સમય દરને પ્રવેગ કોને કહેવાશે? વેગમાં થતા ફેરફારના समय दर ने। ओके, हवे प्रवेग छे कई दिशा में होय? तो के प्रवेग वेगनी दिशा में नहीं हो, जो याद रखो वेगनी दिशा में, तो के नहीं, प्रवेग कोनी दिशा में होय? वेग में थता फेरफार नी दिशा में। कई दिशा में वेग में फेरफार थाय छे ए दिशा में हशे प्रवेग। एटले आ खास वस्तु छे तमे याद रखो। चालो प्रवेग छे आपणे खूब सारी रीते जाणीए छीए। जो एक नानकड़ा उदाहरण द्वारा समझाऊं। धारो के एक सुरेख पथ पर अहींया कोई एक कण छे, प्रारंभिक वेग vi इक्वल टू 2 मीटर पर सेकंडनी झड़पथी एटले के वेगथी गति करी रह्यो छे, अने कोई समयने अंते अहींया प्रारंभिक स्थान xi छे, कोई अंतिम स्थान xf पर एमनो वेग छे vf बराबर 5 मीटर पर सेकंड। आ दिशामां छे, आ पण वेग आ दिशामां छे, तो आना माटे वेगमां थतो फेरफार केटलो आवशे? तो के वेगमां थतो फेरफार डेल्टा वी इक्वल टू वी फाइनल माइनस वी इनिशियल। बे एक्स अक्षनी दिशामांना वेग छे आपणे प्लस लईए, माइनस एक्स अक्षनी दिशामांना वेग छे केवा लईशुं? माइनस। तो प्लस एक्स अक्षमां दिशामां आपणे धन लईशुं। ओके, चालो तो आ वेग छे 5 माइनस 2, तो वेग में थतो फेरफार केटलो आव्यो? डेल्टा वी 3। तो ये केवो मिल्यो आपणने? पॉजिटिव मिल्यो। वेग में थतो जो फेरफार पॉजिटिव मिल्यो तो एनो मतलब एवो थयो के प्रवेग पण केवो मळशे? प्रवेग पण पॉजिटिव। तो आनो मतलब शुं थयो? प्रवेग पॉजिटिव मिल्यो, आनो मतलब शुं थयो? तो के जो आ कण छे 2 मीटर पर सेकंडनी झड़पथी गति करतुं हतुं, अने एमने धारो के बायसिकल सॉरी स्कूटर छे आपणुं, आ 2 मीटर पर सेकंडनी झड़पथी गति करतुं हतुं, परंतु एमणे एसिलेटर आप्युं। शुं आप्युं? एसिलेटर एटले लीवर आप्युं। आपणे एम कहीए ने एसिलेटर आपजे भाई, एसिलेटर एटले लीवर। लीवर आप्युं एटले एना वेगमां वधारो थयो, वेगमां वधारो थयो एटले प्रवेग केवो आव्यो? धन। वेगमां जो वधारो थतो होय तो प्रवेग छे धन आवे, ने धनने कारणे तमारी झड़पमां वधारो थाय। झड़पमां शुं थाय? वधारो। तो अहीं हूँ लखू छू झड़प छे ई केवी आवशे? वधशे। ओके, झड़प उपर आपणे बधुं लई लईए, पण आ सेम वस्तु छे। जोजो ध्यान आपजो के आ कण छे प्रारंभिक स्थान xi पर एमनी झड़प छे vi इक्वल टू 2 मीटर पर सेकंड आ बाजु, अने कोई समय xf आवे छे सॉरी एक स्थान xf पर આમની ઝડપ આ બાજુ તો એટલે વેગ આ બાજુ લાગે છે વી ફાઇનલ બરાબર 5 મીટર પર સેકન્ડ। ઓકે, તો ચાલો હવે આમાં કીધું હોય વેગમાં થતો ફેરફાર એટલે કે પ્રવેગ છે એ ધન આવશે કે ઋણ આવશે, તો આના માટે આપણે શું કહી શકીએ? તો કે જો વેગમાં થતો ફેરફાર ડેલ્ટા વી ઇક્વલ ટુ વી ફાઇનલ માઇનસ વી ઇનિશિયલ। ચાલો વી ફાઇનલ કેટલા છે? તો કે માઇનસ 5। માઇનસ વી ઇનિશિયલ કેટલા છે આ બાજુના પ્લસ લેવાના? તો કે માઇનસ 7 આવ્યા। આ તો ડેલ્ટા વી કેવો આવ્યો? નેગેટિવ। તેથી પ્રવેગ પણ કેટલો આવશે? તો કે નેગેટિવ।
આનો મતલબ શું થયો? આનો મતલબ શું થયો? પ્રવેગ છે એ નેગેટિવ આવ્યો એટલે પ્રતિપ્રવેગ આવ્યો. શું આવ્યો? પ્રતિપ્રવેગ. કોઈ મને કહેશે આ ક્યારે પ્રવેગ લાગે? જો ફરી એકવાર આ કણ હતો એના પર આ બાજુ દિશામાં બળ લાગતું હતું, તેના કારણે તેનો વેગ છે 2 મીટર પર સેકન્ડ હતો, અને કોઈ સ્થાને અહીંયા પહોંચ્યા ત્યારે એના પર વિરુદ્ધ દિશામાં બળ લાગવા કે વેંડ્યું, અને એનો વેગ કેટલો થઈ ગયો? 5 મીટર પર સેકન્ડ. તો આના માટે જે પ્રવેગ ઉત્પન્ન થયો એ કેવો હશે? તો કે ઋણ હશે, અને ઋણ પ્રવેગને જ કહેવાય છે પ્રતિપ્રવેગ. ફરી એકવાર ધ્યાન આપજો, તમારી વેગની દિશા ધારો કે આ દિશા છે, અને જો તમારો પ્રવેગ પણ આ દિશામાં આવે છે બેઉ સેમ દિશામાં, તો ઝડપમાં વધારો થાય. પરંતુ તમારી વેગની દિશા આ હતી અને બળ છે આ બાજુ વિરુદ્ધ દિશામાં લાગ્યું, તો એના કારણે ઝડપમાં શું થશે? ઘટાડો થશે. તો આ તમે સમજી શકો. જો તમે સરસ મજાનું તમારું સ્કૂટર લઈને જાઓ છો અને એ તમારી મોજમાં કાનમાં હેન્ડ ફ્રી નાખ્યા છે અને મસ્ત મજાનો ખુલ્લો રોડ છે અને એ 60ની સ્પીડે તમે ભગાવ્યા જાઓ છો, મસ્તી કરી. સર ખુલ્લો રોડ હોય તો 60 થોડું ચાલે ભાઈ, 60 જ ચલાવાય, સ્કૂટર છે ઓકે, એના કરતાં વધારે નહીં, લિમિટમાં રહેવાનું. તો તમે એટલી 60ની સ્પીડે જાઓ છો, તમારું ધ્યાન તમે આમતેમ કુદરતી નજારો છે નિહાળતા જાઓ છો, અને અચાનક સામે બમ્પ આવી જાય છે. શું કરો છો તમે? અચાનક બમ્પ આવી ગયો, શું કરશો તમે? ધ્યાન નહોતું તો શું લગાવો છો? બ્રેક લગાવો છો, બ્રેક લગાવો છો. આ બ્રેક શું છે? તમારો વેગ આ દિશામાં હતો તો એ બ્રેકને કારણે તમારા ટાયર છે એ ખેંચાશે, એટલે એને વિરુદ્ધ દિશામાં બળ લાગશે, અને તેના કારણે તમારી સ્પીડ છે ઘટી જશે. સ્પીડમાં શું થશે? તમારી ઝડપમાં કે વેગમાં શું આવશે? ઘટાડો આવશે. તો આ પ્રતિપ્રવેગને કારણે શક્ય બને. સાયકલ લઈને જાઓ છો, તમારી સાયકલ ઊભી રહી જાવી, તો ક્યારે શક્ય બને? તો કે તમારી ગતિ આ બાજુ હતી, વિરુદ્ધ દિશામાં કોઈ બળ લાગ્યું, તો તમે છે ઊભા રહેશો, બાકી તો તમે ક્યાં કરવાના? સીધા જ ચાલ્યા કરશો. તો આ રીતે પ્રતિપ્રવેગ શું છે? કે તમારી ઝડપમાં ઘટાડો કરે એને પ્રતિપ્રવેગ કહેવાય. સિમ્પલ યાદ રાખો ઓકે. અને આના આધારે બીજા છે આપણે અલગ અલગ કેસ પણ જોઈ શકીએ. એવું નહીં કે એક્સ અક્ષની દિશામાં હોય તો પ્રવેગ છે એ ધન, અને માઇનસ એક્સ અક્ષની દિશામાં હોય તો પ્રવેગ છે એ ઋણ, એવું નહીં. જોજો, સમજો, પહેલાં આટલું છે, તમે કોપી કરો આ બે ઉદાહરણ, અને પછી હું તમને અલગ અલગ 3-4 કેસ છે એવું છે તમને આપું છું. જો અહીંયા જ આપી દઉં, ચાલો ને જોજો, ધ્યાન આપજો. આ કેસમાં ઝડપ કેવી હતી? ઝડપ છે કે વધે, અને અહીંયા ઝડપ કેવી થશે? ઘટશે ઓકે. ચાલો કેસ જોઈ લઈએ અલગ અલગ. તો જો પહેલો કેસ આપણી પાસે જ છે, કેસ 1. શું લઈશું આપણે? તો કે જે દિશામાં વેગ છે એ જ દિશામાં પ્રવેગ છે, જે દિશામાં વેગ છે એ જ દિશામાં પ્રવેગ છે. તો આપણી ઝડપમાં શું થશે? ઝડપમાં વધારો ઓકે. ચાલો બીજો કેસ લઈએ, કેસ 2. દેખાય છે ને? ચાલો કેસ 2 લઈએ. કેસ 2, તો વેગ આપણો આ દિશામાં છે અને પ્રવેગ વિરુદ્ધ દિશામાં છે. તો હવે શું થશે? તમે દોડો છો આમ, પણ પાછળથી તમને કન્ટિન્યુઅસલી કોઈ ખેંચે છે, તો ઝડપમાં શું થશે? ઘટાડો થશે. તો આ કેસમાં ઝડપ કેવી આવશે? ઓછી ઓકે, નેગેટિવ. કેસ 3, ધારો કે તમે ઋણ એક્સ અક્ષની દિશામાં ભાગો છો, આ તમારો વેગ છે અને આ જ દિશામાં તમારો પ્રવેગ પણ છે. તો આ બંને એક જ દિશામાં થયું, બંને એક જ દિશામાં, તો ઝડપમાં શું થશે? વધારો ઓકે. અને ચોથો કેસ, કેસ 4, શું આવશે? વેગ આ દિશામાં છે પણ પ્રવેગ આ દિશામાં છે. તો શું થશે? તમે જાવું છે આમ, પાછળથી કોઈ ખેંચે છે, તો શું થઈ જવાનું છે? ઝડપમાં ઘટાડો. આ વાત છે, ખાસ નોટ ડાઉન કરીને રાખજો. તમે જે દિશામાં જાઓ છો, જો એ જ દિશામાં પ્રવેગ લાગે છે તો તમારી ઝડપમાં વધારો થવાનો છે, અને તમે જાવશો એની વિરુદ્ધ દિશામાં જો પ્રવેગ લાગે છે તો એ શું થશે? ઝડપમાં ઘટાડો. અને વિરુદ્ધ દિશામાં જે પણ લાગે છે, વિરુદ્ધ દિશામાં લાગતા પ્રવેગને જ આપણે શું કહીએ છીએ? પ્રતિપ્રવેગ કહીએ છીએ. એટલે ખાસ આ ધ્યાન આપજો. આને આધારે દાખલાઓ પણ જોવાના છે, એટલે આ મેં તમને કોન્સેપ્ટ છે જોઈ લીધો કે પ્રતિપ્રવેગ કોને કહેવાય ઓકે.
તો જ્યારે પણ પ્રવેગ ઋણ આવે ત્યારે એ પ્રવેગને આપણે કેવો કહીશું? પ્રતિપ્રવેગ કહીશું. ચાલો ફટાફટ છે આ બેઝિક ફંડા હતા. ટેક્સ્ટબુકને આની સાથે કંઈ કન્સર્ન નથી, પણ અત્યારે જે ટોપિક ભણવાના છીએ એમાં આપણને હેલ્પફુલ થવાનું હોવાથી આમને નોટ ડાઉન કરી લો. ચાલો હવે આપણે જોવાનું છે સ્ટોપિંગ ડિસ્ટન્સ. શું છે સ્ટોપિંગ ડિસ્ટન્સ? ધારો કે તમે ચક ચકાચક ચાર ચાર બંગડીવાળી મસ્ત મજાની કાર લઈને જાઓ છો અને મસ્ત મજાની કારથી તમે તમારી સ્પીડથી મોજમાં જાઓ છો અને અચાનક તમે કોઈ સામેથી વ્યક્તિ જુઓ છો અને બ્રેક મારો છો, તો બ્રેક મારવાની સાથે જ તમારી કાર ત્યાં ને ત્યાં ઊભી નથી રહી જવાની, પણ થોડુંક અંતર કાપીને ઊભી રહેવાની છે. તો આ જ્યાંથી તમે બ્રેક એપ્લાય કરી ત્યાંથી એ કાર છે કેટલું અંતર કાપીને ઊભી રહેશે, તો આ અંતરને કહેવાય છે સ્ટોપિંગ ડિસ્ટન્સ. જ્યાંથી તમે જુઓ છો અને અચાનક બ્રેક મારો છો ને જેટલું અંતર કાપે એને કહેવાય સ્ટોપિંગ ડિસ્ટન્સ. તો આ સ્ટોપિંગ ડિસ્ટન્સનો ટોપિક છે આપણે જોવાનો છે, એ અંતર કેટલું હોય, કઈ રીતે મેળવવું એ આપણે જોવાનું છે. જો ફરી એકવાર તમે કોઈ પણ કાર કે બાઇક લઈને જાઓ છો અને સામેથી અચાનક જ કોઈ એવી વસ્તુ જુઓ છો કે જેનાથી તમારે બ્રેક મારવાની જરૂર પડી, તો બ્રેક મારવાના કેટલા સમયની વાત કરું તો સમય અથવા તો કેટલા અંતર પછી તમારી ગાડી છે ઊભી રહેવાની છે એને કહેવાય છે સ્ટોપિંગ ડિસ્ટન્સ. હવે તમે એમ કહેશો કે સર બધી જ કાર કહેવાય, બધા જ ફોર સીટર હોય કાર તો ચાર વ્યક્તિ આરામથી બેસીને જઈ શકે, તેમ છતાં અલગ અલગ કંપનીની જેમ જેમ રેન્જ પર જતા જાઓ તેમ એની રેન્જ એટલે કે વેલ્યુ છે એ ચેન્જ થતી જાય. શા માટે? કેમ કે જેમ જેમ તમે સારી ક્વોલિટીની કાર લ્યો એમ એના એન્જિન છે વધુ પાવરફુલ થતા જાય, અને ખાસ કરીને એન્ટી બ્રેકિંગ સિસ્ટમ છે આ બ્રેકિંગ સિસ્ટમ પણ છે ઇમ્પ્રૂવ થતી હોય છે. ધારો કે સાદું તમે કોઈ જૂનું અલ્ટો લઈ લો કે મારુતિ ઓમની લઈ લો કે એ લઈ લો, તો એમને બ્રેક લાગ્યા પછી પણ એ ઘણું બધું અંતર કાપશે. એના જ બદલે જો મેં ચાર બંગડીવાળી તમને વાત કરી તો આ ચાર બંગડી છે થોડુંક અંતર કાપીને જ ઊભી રહી જશે. એવું નથી કે અંતર નહીં કાપે, કાપવાની જ છે, બાય ડિફોલ્ટ છે, કાપશે જ તે, પણ થોડુંક અંતર કાપીને કેવી થઈ જશે? ઊભી થઈ જાય. એટલે સેફ્ટી છે તમારી ઇમ્પ્રૂવ થઈ જતી હોય છે. ઓકે, તો આના માટે અત્યારે આ જોવાનું છે સ્ટોપિંગ ડિસ્ટન્સ. તો આપણે એવું કંઈક ધારણા કરીએ, ધારો કે કોઈ કણને બદલે હું કાર લઉં છું. ધારો કે કાર V જેટલા પ્રારંભિક વેગથી ગતિ કરે છે. શું કરે છે? એક કાર છે V જેટલા પ્રારંભિક વેગથી ગતિ કરે છે. મેં તમને શું કીધું? બ્રેક મારશો એટલે બાય ડિફોલ્ટ છે ઊભી જ રહી જવાની છે. સ્ટોપિંગ કીધું છે, સ્ટોપ એટલે ઊભું રહેવું, તો એ શું થઈ જશે? એટલું અંતર કાપીને ઊભી રહી જશે. તો ધારો કે તે એક્સ અંતર કાપીને ઊભી રહી જાય છે. જો એ એક્સ અંતર કાપીને ઊભી રહી જતી હોય તો જ્યાં ઊભી રહેશે ત્યાં એનો અંતિમ વેગ વી બરાબર કેટલો થઈ જવાનો છે? ઝીરો. ઓકે, તો જુઓ અહીંયા તમારી પાસે પ્રારંભિક વેગ છે, અંતિમ વેગ છે, આને કહી દો વી ઝીરો, આ અંતર એક્સ છે, તો તમારો પ્રવેગ કેટલો હશે? તો એના માટે તમે એમ કહી શકો તો કે અચળ પ્રવેગ ગતિનું સમીકરણ વી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ, આ દેખાશે નહીં આ રંગ, વી સ્ક્વેર ઇક્વલ ટુ અચળ પ્રવેગી ગતિના સમીકરણ વી સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ વી ઝીરો સ્ક્વેર પ્લસ ટુ એ એક્સ પરથી વી કેટલો થઈ જવાનો છે? ઝીરો. વી ઝીરો કેટલો છે? તો એ વી ઝીરો જ છે, પ્લસ ટુ એ એક્સને બદલે હું કહી દઉં ડી. કેટલું? ડી કહી દઉં, સ્ટોપિંગ ડિસ્ટન્સ ડી કહી દઉં છું, અને ડીને પણ સફિક્સ એસ સાથે રખાય, ડી એસ, સ્ટોપિંગ ડિસ્ટન્સ ડી એસ. ઓકે, તો ડી સફિક્સ ડી એસ. ચાલો, આ ટર્મ છે પોઝિટિવ છે, સામેની બાજુ જશે તો નેગેટિવ, તો માઇનસ ટુ એ ડી એસ ઇઝ ઇક્વલ ટુ વી ઝીરો સ્ક્વેર, ધેરફોર ડી એસ ઇઝ ઇક્વલ ટુ માઇનસ વી ઝીરો સ્ક્વેરના છેદમાં ટુ એ.
तो आ तमे स्टॉपिंग डिस्टन्स मेळवी शको और तमे प्रवेग ने करता बनाई दो। जो तमे अंतर जाणता होय तो प्रवेग ने सूत्र तो के प्रवेग ए बराबर माइनस वी जीरो स्क्वेर ना छेद मा टू डी एस। तो आ बे माथी कोई पण रीते जो तमे प्रवेग जाणता हशो तो तमने स्टॉपिंग डिस्टन्स मळी जशे अने जो तमे स्टॉपिंग डिस्टन्स जाणता हशो तो तमने प्रवेग मळी जशे। एटले आ रीते जो तमे कोई कार छे एनो प्रारंभिक वेग जाणता होय अने जो प्रवेग जाणता हशो तो स्टॉपिंग डिस्टन्स मळी जशे अने जो स्टॉपिंग डिस्टन्स जाणता हशो तो प्रवेग मिली जैसे। तो आ आपने सूत्र मिला ds इज इक्वल टू माइनस वी जीरो स्क्वेर अपॉन टू ए अथवा तो आमाथी a ने सूत्र नो कत्ता बनाओ तो माइनस वी जीरो स्क्वेर अपॉन टू डी एस। जो ब्रेक मारो छो तेथी अहीं प्रवेग छे ऋण आवे छे। माइनस संज्ञा शू बतावे छे प्रति प्रवेग। शू बतावे छे प्रति प्रवेग। एटले आ वात छे तमे खास याद राखजो ब्रेक मारो तो ज प्रति प्रवेग उद्भवे बाकी प्रति प्रवेग उद्भवे नहीं। अथवा तो तमे जे दिशा में जालो छो एनी विरुद्ध दिशा नु बल छे तमने पाछळनी तरफ खेंचतो होय तो ज प्रतिप्रवेग उद्भवे। अने प्रतिप्रवेग ज्यारे ज्यारे उद्भवे त्यारे तमारी झड़प में शू आववानो छे घटाड़ो। ओके चालो आने आधारित आपणे स्वाध्यायनो कदाच दाखला नंबर 3.5 छे अथवा तो 3.6 छे जरा नोट डाउन कर लेजो। 3.5 के 3.6 ये तमे नोंधी लेजो। मने कहेवानी जरूर नथी तमे तमारा पासे राखजो। ओके चालो जो एक कार सुरेख राजमार्ग पर 126 किलोमीटर प्रति कलाक जेटला झड़पे दौड़ी रही छे तो एमनो प्रारंभिक वेग केटलो थई गयो वी आई इज इक्वल टू 126 किलोमीटर पर अवर। आमने मीटर पर सेकंड में फेरवो तो 1000 भाग्या 3600। ओके सादरूप आपसो तो आवशे 35 मीटर पर सेकंड। हा आपने प्रारंभिक वेग मिली गयो। चलो हवे आकर रकम वाचिए जेटली झड़प थी दौड़ी रही थी एक कार 200 मीटर अंतर कापीने स्थिर थाय छे। केटलू अंतर कापीने 200 मीटर तो आ अंतर क्यूँ हे स्थिर थाय छे तो स्टॉपिंग डिस्टन्स डीएस बराबर 200 मीटर। ओके चलो नेक्स्ट तो कारनो नियमित प्रतिप्रवेग केटलो हशे। चलो तो ए मेळववानुं छे ए इक्वल टू केटला अने बीजू एम कीधुं छे कारने स्थिर थवा माटे केटलो समय लागतो हशे समय टी बराबर केटला। आटली राशिओ छे आपणे मेळववानी छे। एक छे प्रवेग मेळववानो प्रतिप्रवेग अने बीजू मेळववानुं छे समय टी। तो जो प्रतिप्रवेग माटे प्रतिप्रवेगनुं सूत्र आपणी पासे छे शुं छे प्रतिप्रवेग ए बराबर माइनस वी जीरो अथवा इनिशियल क्यों अथवा तो जीरो क्यों। ओके वी जीरो स्क्वेर अपॉन टू डी एस। चलो माइनस वी जीरो स्क्वेर 35 वर्गना छेदमां 2 गुणिया डीएस केटलू आवशे 200। जो तमे आनु सादरूप आपशो ने तो आनु सादरूप आवशे माइनस 3.06 मीटर पर सेकंड स्क्वेर। आ छे तमारो प्रवेग मळी गयो पहेलो आंसर मळी गयो। ओके चलो हवे टाइम जो अचल प्रवेगी गतिना समीकरणों तमारे क्या लागू पाड़वा अने क्या न पाड़वा तो के जे समीकरण में प्रवेग छे अचल होय तो ज तमारे समीकरण लागू पाड़वानुं छे बाकी नहीं। तो जो अहीं छे नियमित कीधो छे एटले प्रवेग अचल थई गयो तो तमे अचल प्रवेग गतिनुं समीकरण लागू पाड़ीने समय मेळवी शको। कई रीते तो के आपणे आ कॉन्सेप्टमां जोयुं के कार छे 200 मीटर कापीने ऊभी राखवी छे ऊभी राखवी छे तो एनो फाइनल वेग वी बराबर झीरो थई गयो। तो जो तमारी पासे छे प्रारंभिक वेग वी झीरो बराबर 35 मीटर पर सेकंड अंतिम वेग वी बराबर 0 मीटर पर सेकंड अने तमारी पाहे प्रतिप्रवेग छे ए बराबर माइनस 3.06 मीटर पर सेकंड स्क्वेर। तो समय मेळवो छे तो क्यूँ सूत्र चालो वी छे वी झीरो ए छे टी मेळवू छे। बोलो क्यूँ सूत्र पहलू बीजू त्रीजू एटले के पहलू सूत्र अने पहलू सूत्र आपणू क्यूँ छे v बराबर वी झीरो प्लस ए टी। वी छे आपणू 0 बराबर 35 प्लस
એને બદલે માઇનસ 3.06 ઇન્ટુ ટી, તેથી ટી બરાબર શું થશે, માઇનસ ટર્મ છે આવા જોવા હોય તો પ્લસ 35ના છેદમાં 3.06. આનો જે તમે સાદરૂપ આપશો તો 30 ને 11 એટલે 11.4 સમથિંગ આવશે. ઓકે, તો આ સમય કેટલા સમય પછી કાર ઊભી રહેશે, તો કે ટી ઇક્વલ ટુ 11.4 સેકન્ડ પછી કાર ઊભી રહેશે. તો કે 11.4 સેકન્ડ બાદ કાર ઊભી રહેશે. તેવી રીતે કારનો અહીંયા શું લખી શકો, કારનો નિયમિત પ્રતિપ્રવેગ 3.06 મીટર પર સેકન્ડ સ્ક્વેર છે. કોઈ એમ કહેશે સર અહીંયા નેગેટિવ સાઇન શા માટે ના લખીએ, તો ભાઈ પ્રતિપ્રવેગ લખી નાખ્યો એ ઋણ જ હોય. ઓકે, તો આ રીતે લખો, કારનો નિયમિત પ્રતિપ્રવેગ 3.06 મીટર પર સેકન્ડ સ્ક્વેર છે. ઓકે, ચાલો ફટાફટ છે અમને નોટ ડાઉન કરો, ખાસ યાદ રાખજો, અથવા તો સિમ્પલ જ છે લોજિક, આને ઝીરો કરી દીધું તો આ સૂત્ર યાદ ના રાખો તોય તમે તમારી જાતે પણ બનાવી શકો છો. ઓકે, આ દાખલો છે, સ્વાધ્યાયનો છે, ધ્યાનથી જોઈ લેજો. એક દાખલો એવો મસ્ત કરાવું છું કે જેમાં બધા જ ટોપિક આવી જાય, પ્રવેગ આવી જશે, પ્રતિપ્રવેગ આવી જશે, અચળ પ્રવેગી ગતિના સમીકરણો ક્યારે લાગુ પાડવા અને ક્યારે ન પાડવા, એના માટે એક દાખલો જોવાનો છે. પહેલા આને નોટ ડાઉન કરો. ચાલો તો હવે જોઈએ એક દાખલો. તો એક કાર સ્થિર સ્થિતિમાંથી ગતિ શરૂ કરીને 10 સેકન્ડ સુધી અચળ વેગ દ્વારા, સોરી માફ કરજો, અચળ પ્રવેગ દ્વારા 20 મીટર પર સેકન્ડનો વેગ પ્રાપ્ત કરે છે. જોજો, આ કાર આ બિંદુ એથી પોતાની ગતિ શરૂ કરે છે અને બિંદુ બી પર પહોંચે છે. ક્યાંથી? સ્થિર સ્થિતિમાંથી. તો આ સમય જે પહેલો સ્લોટ છે એમાં તો કે એનો પ્રારંભિક વેગ V1 ઇનિશિયલ ઇઝ ઇક્વલ ટુ 0, અને કેટલો વેગ પ્રાપ્ત કરે છે, V ફાઇનલ ઇઝ ઇક્વલ ટુ 20 મીટર પર સેકન્ડ, અને આમને પણ નામ આપી દઉં V1 ફાઇનલ કહી દઉં, V1 ફાઇનલ ઇઝ ઇક્વલ ટુ 20 મીટર પર સેકન્ડ. ઓકે, એથી ક્યાં પહોંચી જાય છે, બી દ્વારા, અચળ પ્રવેગ દ્વારા. જોજો, પ્રવેગ નથી આપ્યો પણ અચળ પ્રવેગ દ્વારા 20 મીટર પર સેકન્ડ. 20 મીટર પર સેકન્ડ એટલે એકમ ઉપરથી ઓળખી દેવાનું આ શું છે, વેગ છે. ઓકે, આ પહેલો, આ અંતરાલ થઈ ગયો પહેલો. કેટલા સમય સુધીમાં, તો કે 10 સેકન્ડમાં. તો અહીંથી એટલે પહોંચવા માટે લાગતો સમય લાગ્યો છે 10 સેકન્ડ. ઓકે, તો આ સમયગાળા દરમિયાન એણે કેટલું અંતર કાપેલું હશે અને કુલ સમય છે બંને મેળવવાનું છે. ચાલો આગળ વાંચીએ. ત્યારબાદ કાળ અચળ વેગથી ગતિ કરે છે, અચળ વેગથી. તો અહીંયા જે પણ વેગ હશે એ અહીંયા ફરી પાછા સી બિંદુ પર આવશે ત્યાં સુધી એનો વેગ છે બદલાશે નહીં. તો આ બીજો કેસ હોવાથી આને હું કહી દઉં V2 ઇનિશિયલ ઇઝ ઇક્વલ ટુ 20 મીટર પર સેકન્ડ, અને આ પોઈન્ટ પર પણ V2 ફાઇનલ ઇઝ ઇક્વલ ટુ 20 મીટર પર સેકન્ડ. ઓકે, સમજો છો શું કર્યું છે? જોજો, આમને અહીંયા V1 ફાઇનલ હતું પણ આને પહેલા અલગ અલગ ગાળા આપી દઈએ, તો આ ફર્સ્ટ ગાળો છે, પછી આ સેકન્ડ છે. ઓકે, તો સેકન્ડમાં પણ શું થશે, જે પ્રારંભિક વેગ છે એ જ અંતિમ વેગ, કેમ કે અચળ વેગ છે. તો આ સમયે કોઈ પ્રવેગ આવશે નહીં, અને અંતે 40 મીટર અંતર કાપીને, અંતે 40 મીટર, તો અંતર કેટલું આવશે, 40 મીટર અંતર કાપીને, 40 મીટર અંતર કાપીને અચળ પ્રવેગ દ્વારા સ્થિર સ્થિતિમાં આવે છે. અહીંયા એમનો ફાઇનલ વેગ V3 ફાઇનલ ઇઝ ઇક્વલ ટુ કેટલો થઈ ગયો હશે, 0. આ સમયે એનો પ્રારંભિક વેગ કેટલો હશે, V3 ઇનિશિયલ ઇઝ ઇક્વલ ટુ 20 મીટર પર સેકન્ડ. ઓકે, આ બધું સરખું છે જો, પણ અલગ અલગ 3 ટુકડા છે એના માટે આપણે અલગ અલગ છે એ નામકરણ કરી દીધું. ઓકે, સમજાઈ ગયું? હવે અલગ અલગ ટુકડાઓ માટે આપણે શું કરવાનું છે, આ સમય આપેલો છે આના માટે સમય મેળવી લઈએ, આના માટે મેળવી લઈએ, તો કુલ સમય મળી જશે. અહીંથી અહીંયા પહોંચતા એનો વેગ છે વધ્યો છે, તો આ સમયગાળા દરમિયાન પહેલા ઉપર આપણને પ્રવેગ મળશે,
અહીંથી એના વેગમાં ઘટાડો આવીને ઝીરો થયો છે એટલે પ્રતિપ્રવેગ મળશે. ઓકે, એટલું કામ છે આપણે કરવાનું છે. તો જોવો આપણે લઈએ, પ્રથમ આમ લખું, એ થી બી બિંદુ સુધી, એ થી બી માટે. તો જો એમનો પ્રારંભિક વેગ છે, તમારી પાસે અંતિમ વેગ છે, તો તમને શું મળી જશે? તો કે આના માટે કેટલો સમય લાગે છે એ પણ આપી દો, પ્રવેગ મળી જશે. તો જો આના માટે લખું છું, વી વન ઇનિશિયલ ઇઝ ઇક્વલ ટુ ઝીરો, વી વન ફાઇનલ ઇઝ ઇક્વલ ટુ 20 મીટર પર સેકન્ડ, એન્ડ ટાઈમ ટેકન ટી ઇઝ ઇક્વલ ટુ 10 સેકન્ડ. તેથી V બરાબર V0 પ્લસ 80 પરથી શું થશે? તો કે અંતિમ વેગ V1 ફાઇનલ ઇઝ ઇક્વલ ટુ V1 ઇનિશિયલ પ્લસ AT1, પ્રથમ સમયગાળા માટેના સમયને T1 કહી દો, પ્લસ T1. ચાલો, આ છે આપણી પાસે કેટલા છે, 20 ઇઝ ઇક્વલ ટુ 0 પ્લસ A ઇન્ટુ 10, ધેરફોર A ઇઝ ઇક્વલ ટુ 2 મીટર પર સેકન્ડ સ્ક્વેર. પહેલા સમયગાળા માટે અહીંથી અહીંયા પહોંચવા માટેનો પ્રવેગ છે 2 મીટર પર સેકન્ડ સ્ક્વેર છે આપણને મળી ગયો. ચાલો, અહીંથી અહીંયા પહોંચવા માટે એનો પ્રવેગ છે અચળ છે, એટલે કે અચળ પ્રવેગ છે, એના માટે લાગતો સમય છે, તમારે અંતર મેળવવું છે. તો અંતર છે કઈ રીતે મેળવો? તો કે અહીંથી આ પહોંચો ત્યાં દરમિયાન કાપેલું અંતર એક્સ બરાબર V0t પ્લસ હાફ એટી સ્ક્વેર પરથી અંતર કેટલું આવશે? X1 ઇઝ ઇક્વલ ટુ V0 બરાબર 0 ઇન્ટુ ટી પ્લસ 1/2. એ બરાબર કેટલા છે? 2. અને લાગતો સમય T1 કેટલો છે? 10 નો વર્ગ. 2 થી 2 કેન્સલ, 10 નો વર્ગ કેટલો થઈ જશે? 100. તેથી X1 ઇઝ ઇક્વલ ટુ 100 મીટર. અહીંથી અહીંયા પહોંચો તે દરમિયાન એણે કેટલું અંતર કાપી નાખ્યું છે? 100 મીટર. ઓકે, ચાલો હવે આગળ વધીએ. બી થી સી માટે તમને પ્રવેગ તો મળશે નહીં, પણ કેટલો સમય લાગશે, કઈ રીતે મળે? તમારી પાસે પ્રારંભિક વેગ છે, અંતિમ વેગ છે, પ્રવેગ તો આવશે નહીં, સમય કઈ રીતે લેવો? તો જો આવે ધ્યાન આપો, અહીંયા આપણને આ અંતર મળી ગયું. કેટલું મળ્યું? 100 મીટર. આ અંતર X3 બરાબર આપણી પાસે 40 છે. કુલ અંતર કેટલું આપેલું છે? તો કે જો કારે કાપેલું કુલ અંતર 640 મીટર છે. તેથી શું થશે? કારે કાપેલ કુલ અંતર બરાબર 640 બરાબર X1 પ્લસ X2 પ્લસ X3. ઓકે, તો X2 બરાબર શું થશે? 640 માઇનસ X1, X1 બરાબર 100, X3, X3 બરાબર 40. તેથી X2 બરાબર 500 મીટર. કાર છે કેટલું અંતર કાપે છે? 500 મીટર. જો તમારી પાસે અંતર છે, આના દરમિયાન તમારો વેગ છે અચળ રહે છે, 20 અને 20, વેગમાં કોઈ ફેરફાર આવતો નથી, તો તમારો વેગ અચળ છે. વેગ અચળ હોય ત્યારે તમે શું કરો? તો કે સેકન્ડ કેસ માટે, અહીંથી જ ચાલુ થઈ ગયું હતું તમારે, સેકન્ડ સમયગાળા એટલે કે બી થી સી માટે. ઓકે, આ અહીંથી તમારું ચાલુ થઈ ગયું છે બી થી સી માટે. તો આના માટે તમે શું કરો? તો આના માટે જ્યારે તમારા વેગ અચળ હોય, પ્રવેગ નથી, ત્યારે અચળ પ્રવેગ ગતિના સમીકરણો વપરાય નહીં. તો કે વેગ બરાબર અંતરના છેદમાં, એટલે કે સ્થાનાંતરના છેદમાં સમય પરથી શું થશે? અહીંયા સ્થાનાંતર કરી નાખો. ઓકે, સ્થાનાંતરના છેદમાં સમય પરથી શું થશે? X2 છે તમારી પાસે, વેગ છે, તો સમય મેળવવો છે. તો સમય T2 બરાબર સ્થાનાંતર કેટલું છે? 500 ના છેદમાં વેગ. વેગ કેટલો છે આપણી પાસે? 20. 500 ભાગ્યા 20, 25 સેકન્ડ. ઓકે,
तो पहलो समय तमारी पासे 10 सेकंड तो बीजो समय छे तमने मळी गयो 25 सेकंड अने आ दरमियान प्रवेग केटलो हशे तो के प्रवेग बराबर 0 मीटर पर सेकंड स्क्वेर केम तो के वेग अचळ छे वेग केवो छे अचळ तेथी प्रवेग थई जशे 0 चलो थर्ड केस माटे लईए तो के क्यांथी क्यां जईशुं आपणे सी टू डी सी थी डी माटे तो जो आ समयगाळा माटे तमने प्रारंभिक वेग तमारी पासे छे v3i is equal to 20 मीटर पर सेकंड अंतिम वेग छे v3 फाइनल इज इक्वल टू 0 मीटर पर सेकंड कापेलू अंतर छे d बराबर 40 मीटर तो स्टॉपिंग डिस्टन्स वाळो केस थई गयो अहींथी ब्रेक मारी एणे अने अहींया छे ऊभी रही गई तो स्टॉपिंग डिस्टन्स माटे तमारी पासे d छे तो तमारे प्रवेग मेळवो छे प्रति प्रवेग a तो प्रति प्रवेग माटेनुं आपणी पासे सूत्र शुं हतुं a बराबर माइनस v0 एटले के प्रारंभिक वेगना छेदमां 2ds ओके तो जो आ v0 ने बदले आपणे शुं लखी शकीए माइनस v0 ने बदले 3 इनिशियल स्क्वेर अपॉन 2ds चलो माइनस v0 एटले 20 वर्ग छेदमां 2 गुणिया ds केटला छे 40 तो आ 20 નો વર્ગ કેટલો થઈ ગયો 400 ભાગ્યા 80 તો કેટલા આવશે પ્રવેગ a બરાબર -5 મીટર પર સેકન્ડ સ્ક્વેર આ આપણે શું મળી ગયો પ્રતિ પ્રવેગ ઓકે આપણને બે વસ્તુ કીધી હતી પ્રવેગ અને પ્રતિ પ્રવેગ મળ્યો આ આપણને મળી ગયો પ્રવેગ આ મળી ગયો પ્રતિ પ્રવેગ ચાલો आना माटे समय 10 सेकंड लागो आना माटे 25 सेकंड लागो आपणे कुल समय जोईए छे तो आ केवो केस थई गयो अचळ प्रवेगी गतिनो तो अचळ प्रवेगी माटे तमारी पासे प्रवेग छे तमारी पासे अंतर छे समय मळी जशे कई रीते तो के तमारी पासे प्रारंभिक वेग छे अंतिम वेग छे प्रवेग छे तो के v बराबर v0 प्लस 80 परथी શું થશે સૂત્ર આપણું v3 ફાઇનલ ઇઝ ઇક્વલ ટુ v3 ઇનિશિયલ પ્લસ a ઇન્ટુ t3 ચાલો v3 ફાઇનલ કેટલા છે 0 ઇઝ ઇક્વલ ટુ v3 ઇનિશિયલ 20 માઇનસ આ કેટલા છે 5 ઇન્ટુ t3 તેથી t3 બરાબર આવશે 4 સેકન્ડ આમ કુલ સમય ટી હોય તો ટી બરાબર t1 પ્લસ t2 પ્લસ t3 t1 બરાબર 10 ઓલરેડી આપણને આપી દીધા હતા t2 બરાબર આપણે 25 મેળવા t3 બરાબર આપણને 4 મળ્યા 35 ને 4 39 સેકન્ડ આમ લાગતો કુલ સમય કેટલો થઈ ગયો 39 સેકન્ડ તો આ રીતે તમે છે પ્રશ્ન સોલ્વ કરી શકો જો હજુ એકવાર શું કીધું હતું જે પણ રકમ આપેલી હતી રકમ પ્રમાણે જેટલી માહિતી આપી એને 3 ભાગમાં વિભાજિત કરી દીધી પહેલું એવું કીધું હતું કે સ્થિર સ્થિતિમાંથી 10 સેકન્ડમાં 20 મીટર પર સેકન્ડનો વેગ પ્રાપ્ત કરે છે તો પ્રારંભિક વેગ 0 20 મીટર પર સેકન્ડનો વેગ પ્રાપ્ત કરી લીધો લાગતો સમય 10 સેકન્ડ આપી દીધો તો આના આધારે પ્રવેગ મળી ગયો પ્રવેગને આધારે કેટલું અંતર કાપે છે એ મેળવી લીધું તો અહીંથી એટલું અંતર મળી ગયું આટલું અંતર મળી ગયું આ અંતર ઓલરેડી આપ્યું હતું તો આ ભાગ માટે કેટલું અંતર કાપે છે મળી ગયું અહીંયા પ્રવેગ 0 છે તો અચળ પ્રવેગ ગતિનું સમીકરણ લાગુ પડે નહીં તો ન લાગુ પડે તો જડ વેગ બરાબર સ્થાનાંતરના છેદમાં સમય સમય બરાબર સ્થાનાંતર આવ્યું 500 સમય આવ્યો 20 સોરી વેગ આવ્યો 20 સમય મળી ગયો 25 સેકન્ડ પ્રવેગ તો 0 જ આવશે ફરી પાછું સી ટુ ડી તો અહીંયા વેગ છે 20 પ્રારંભિક વેગ છે 20 અંતિમ 0 થઈ ગયો સ્ટોપિંગ ડિસ્ટન્સ લાગુ પડી ગયું સ્ટોપિંગ ડિસ્ટન્સ પણ આપેલું 40 મીટર તો પ્રવેગ મળી ગયો પ્રતિ પ્રવેગને આધારે સમય મળી જાય કુલ સમયનો શું કરી દો સરવાળો તો આવા પ્રશ્ન પણ છે પૂછાતા હોય છે આ ખૂબ જ IMP દાખલો છે તમે નોટ ડાઉન કરજો આવો દાખલો છે પૂછાય તો કઈ રીતે એને સોલ્વ કરવો એની મેં તમને વાત કરી ઓકે શાંતિથી જોજો સમજજો અને વિચારીને છે આ દાખલો
ગણજો. બીજું કે જેટલા ભાઈઓ હોમવર્ક સબમિટ નથી કરાવતા એમને ખાસ મારી અપીલ છે, હોમવર્ક સબમિટ કરાવો. જ્યારે પણ જો તમારું હોમવર્ક છે નહીં હોય તો હવે ડાયરેક્ટ તમારા વાલીને છે સંપર્ક કરવામાં આવશે, એનું છે ખાસ ધ્યાન આપજો. ઓકે, લખી લો.